અરે ઊભા તો રહો દોસ્તો, એક વાત કેવી છે. પોતાની ખુશીઓની ચાવી બીજા કોઈને ના સોંપવી. તમને દુઃખી કરી શકે એટલી છુટ્ટી કોઈને ના આપવી. લોકોને સમજાવ્યા પહેલા તમારે તમારું મૂલ્ય સમજવું પડશે. અને હું જાણું છું કે ખૂબ જ મુશ્કેલ છે, પણ પોતાના માટે તો જીવવું પડશે ને. કોઈ બીજાના ત્રાજવે પોતાની કિંમત ના માપવી અને પોતાની ખુશીઓની ચાવી બીજા કોઈને ના આપવી. ખબર છે આત્મવિશ્વાસ કોને કહેવાય? કાં તો એવી રીતે ચાલો કે રાજા તમે જ છો, અને કાં તો પછી એવી રીતે ચાલો કે તમને કંઈ ફરક નથી પડતો કે કોણ રાજા છે. જેટલી તાકાત કોઈને ભૂલવામાં લગાવો છો, એટલી જ તાકાત જીવન જીવવામાં લગાવો તો મજા આવશે. બધા સાથે સારા સંબંધ રાખ્યા પછી પણ કોઈને આપણી સાથે વાંકું પડે ત્યારે જીવ બાળવાની જરૂર નથી. આપણા હાથમાં કંઈ જ નથી. આ વાત પ્રયત્નો કર્યા પછી જ સમજાય છે. તો જે થાય છે એને થવા દો, મન પર લેવાનું બંધ કરી દો. દરેકના વિચારો અને સ્વભાવ અલગ અલગ હોય છે. એ પથ્થર પરની લકીર સમાન છે. તો તુલના કરવાનું બંધ કરી દો. જીવનમાં ઘણા પ્રયત્નો કર્યા પછી પણ દરેક ઈચ્છાઓ પૂરી નથી થતી. ના પૂરી થતી ઈચ્છાઓની અપેક્ષાઓ રાખવાનું બંધ કરી દો. ગીતામાં લખ્યું છે કે જે ખોયું છે એ સાથે લઈને તો આવ્યા નહોતા, તો પછી દુઃખ શેનું? અને જે મેળવ્યું છે એ સાથે લઈને જવાનું નથી, તો પછી ઘમંડ શેનો? બધી ઈચ્છાઓ પૂરી નથી થતી, એટલે જિંદગીમાં આગળ ચાલતા રહો. આ શ્વાસનું પણ કંઈ નક્કી નથી, એટલે તમારા ચાહનારાઓને ચાહવા લાગો. લાગણી ભીંજવે એની રાહ ન જોતા દોસ્તો, એના કરતાં વરસાદમાં પલળવાનું રાખો. કોઈ કોઈનું નથી આ સ્વાર્થી દુનિયામાં, એટલે પોતાના જ સ્વાર્થમાં જીવવા માંડો. કપાવવું, પીસાવવું અને છેલ્લા ટીપા સુધી નીચોવાઈ જવું, એ શેરડીથી વધારે કોણ જાણે છે કે મીઠા હોવાનું નુકસાન કેટલું હોય છે. વધારે પડતો સારો સ્વભાવ પણ સારો નથી, કેમ કે પછી કદર કરતાં તો આપણો ઉપયોગ વધારે થતો હોય છે. સારા અને સાચા હોવું સારું જ છે, પણ જે તમારી સાથે સારા છે એની સાથે જ. અરે સાંભળો દોસ્તો, પ્રેમ જેઠાલાલ જેવો કરવો, બબીતા જોઈને ખુશ રહેવું, આશાઓ પોપટલાલ જેવી રાખવી કે ગમે એ થાય વરરાજા થઈને જ રહેવું. વિચાર હાથીભાઈ જેવા રાખવા, થવાનું હોય એ થાય જમતા જ રહેવાનું. નસીબ અય્યર જેવું રાખવું, રૂપ ભલે ના હોય પણ રૂપલી સાથે રહેવું. ઈચ્છાઓ તારક મહેતા જેવી રાખવી, પત્ની જે આપે તે ખાઈને ખુશ રહેવું. જવાબદારી ભીડે જેવી રાખવી, આખી સોસાયટીને સાથે રાખવી. જીવન સંપર્ક સાસા જેવું રાખવું, ઉંમર કેટલી પણ થાય હંમેશા હસતા જ રહેવાનું.